હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ પ્યોર વેજ રેસિપીઝ। આજે આપણે બનાવીશું વેજીટેબલ કોર્ન। તે ખૂબ જ ઓછા સમયમાં ક્રિસ્પી અને ટેસ્ટી રેસ્ટોરન્ટ કરતાં પણ સ્વાદિષ્ટ બનાવી શકાય છે। તો બનાવવાની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે એક બાઉલ લઈ તેમાં 1 કપ મેંદો નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી લીંબુનો રસ, તેલ નાખીશું। તેલ આપણે મોણ વધારે નાખવાનું છે, મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે, તેથી કોર્ન એકદમ ક્રિસ્પી અને કુરકુરે બનાવી શકાય। આમાં મેં લીંબુનો રસ નાખ્યો છે, તેથી આપણે તેને એકદમ કુરકુરા કોર્ન બનાવીને તૈયાર કરી શકાય છે। ત્યારબાદ થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીને તૈયાર કરી લઈએ। લોટ થોડો કડક રાખવાનો છે, તેથી કોર્ન સરસ તૈયાર થાય। આ રીતે લોટ બાંધીને તૈયાર કરી તેને ઢાંકી 10 મિનિટ માટે રહેવા દઈએ। હવે શાકભાજી લીધેલું છે, બધું ધોઈને ઝીણું કાપી લીધેલું છે। બટેટા 3 ચમચી, દૂધી 3 ચમચી, ગાજર 3 ચમચી, ફ્લાવર 3 ચમચી, બીટ 1 ચમચી, વટાણા 3 ચમચી। હવે એક ડીશ લઈ તેની અંદર બીટ લઈશું, ત્યારબાદ ફ્લાવર, વટાણા, બટેટા, દૂધી, ગાજર આ બધું નાખી તેને બરાબર ડીશમાં સરખું કરી તેને આપણે વરાળથી બાફી લઈએ। તેને ઢક્કન બંધ કરીને 15 થી 20 મિનિટ માટે ધીમા ગેસ પર બાફી લઈએ તો આપણું શાક બફાઈને તૈયાર થઈ ગયું છે। હવે એક કડાઈ લઈ તેમાં 1 ચમચી તેલ, જીરું, ઝીણા સમારેલા મરચાંના ટુકડા, ડુંગળી નાખીને હલાવી લઈએ, થોડીવાર ચડવા દઈએ। ત્યારબાદ તેમાં જે આપણે શાકભાજી બાફ્યું છે તે નાખીશું અંદર અને તેને પણ થોડીવાર માટે સડવા દઈએ। ત્યારબાદ તેમાં મીઠું, ખાંડ, લીંબુનો રસ, ગરમ મસાલો નાખી બધું બરાબર મિક્સ કરીને તેને નીચે લઈ લઈએ। હવે એક કડાઈ લઈ તેમાં તેલ ગરમ થવા મૂકી દઈએ। જે લોટ બાંધીને તૈયાર કરેલો છે તેમાં થોડું તેલ નાખીને તેને લોટને મસળીને સોફ્ટ એવો બનાવી લઈએ। હવે તેમાંથી મોટો લુઓ લઈ અને તેની રોટલી બનાવી લઈશું। હવે તેમાંથી રોટલી બનાવી લઈએ। રોટલીને આપણે લંબચોરસ આકાર આપીએ અને તેને પતલી રોટલી બનાવવાની છે, બહુ જાડી નથી રાખવાની। તેને બંને બાજુ કટ કરીને તેની પટ્ટીઓ કાપી લઈએ। આ રીતે તેની પટ્ટી કાપી લઈએ। હવે એક કોન લઈ તેને નીચેથી પટ્ટી લગાવી ઉપર લગાવતું જવાનું છે અને પટ્ટીને થોડી કડક કેમ દબાવતું જવાનું છે, તેથી પટ્ટી તળતી વખતે ખુલી ના જાય। આ રીતે કોનને તૈયાર કરતા જઈએ અને થોડો પ્રેસ કરતા જઈએ જેથી તળવા ટાઈમે ખુલી ના જાય। તો આપણો કોન તૈયાર છે। આ રીતે આપણે બીજો કોન તૈયાર કરી લઈએ। એ જ રીતે આપણે પટ્ટી લગાવતા જઈશું અને
કોનને પેક કરતા જઈએ। આ રીતે આપણે બધા કોન લગાવીને તૈયાર કરી લઈએ। તો કોન આપણા તૈયાર છે। હવે તેને કોન લઈ તેને સરીથી કટ આપી દઈશું, જેથી કોન ફૂલે નહીં। હવે તેને તળતા જઈએ। મીડિયમ ગેસ પર તળી લઈએ કોનને। તેને થોડી વાર માટે પલટાવતા રહીએ, જેથી તે એકદમ સરસ ક્રિસ્પી એવા બ્રાઉન કરવાના છે। ગોલ્ડન બ્રાઉન કરીને તૈયાર કરી લઈએ। તળાઈ જાય એટલે આપણે ચીપીઓ લઈ કોનને સેજ ત્રાંસો કરીને તેમાંથી તેલ બધું નીકાળી લઈએ। આવી જ રીતે આપણે કોન બધા તળીને તૈયાર કરી લઈએ। હવે થોડી વાર માટે કોનને ઠંડા થવા દઈએ। કોન ઠરી જાય ત્યારબાદ આપણે તેને બહાર કાઢીશું। કોન ઠરી ગયા છે તો આપણે એને ધીમે ધીમે બહાર કાઢીશું, જેથી કોન તૂટી ના જાય। આ રીતે ધીમે ધીમે નીકાળતા જઈશું અને કોનને તૈયાર કરી લઈએ। તો આપણા કોન તૈયાર છે। જે આપણે શાકભાજીનો મસાલો તૈયાર કર્યો છે તે મસાલો, ટમેટા કેચઅપ, ટોપરાનું છીણ, કોથમીર। હવે કોન લઈ તેની અંદર જે આપણે વેજીટેબલનો મસાલો તૈયાર કર્યો છે તે 1 ચમચી ભરીશું એમાં, અને તેના ઉપર ટામેટો કેચઅપ, ત્યારબાદ કોપરાનું છીણ, કોથમીર। હવે તેના ઉપર ટમેટા કેચઅપ મૂકી અને કોનને તૈયાર કરી લઈએ। આ રીતે બધા કોન બનાવીને તૈયાર કરી લઈએ। તો તૈયાર છે વેજીટેબલ કોન। તમે પણ ઘરે બનાવો અને એન્જોય કરો। અમારી રેસીપી જોવા માટે ખૂબ ખૂબ આભાર। અને જો તમારે અલગ અલગ રેસીપી જોવી હોય તો સ્ક્રીન પર રહેલા વિડીયો પર ક્લિક કરો। તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે।